विद्यार्थी मित्रों अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। खैरियत से विद्यार्थी मित्रों आज आप स्वाध्याय 2.1 एमां एक्जाम्पल नंबर 4 जे छे ए गणीशुं। तो चोपड़ी काढ़ो, नोटबुक तैयार रखो, कैलक्युलेटर रेडी रखो, पेन रेडी रखो। पेज नंबर 37 एक्साम्पल नंबर 4 जे छे ते चोपड़ी खोलो। चोपड़ी में पेज नंबर 37 एक्साम्पल नंबर 4 रकम जोईशुं। नीचे आपेल आवृत्ति वितरण माटे दरेक वर्गनी वर्ग लंबाई तेमज मध्य किंमत सुधी वितरण लखो। आपने नीचे वर्ग आपेल छे, वर्ग 0-99, 100-299, 300-499, 500-750, 750-899, 900-999। आवृत्ति आपेल छे 10, 12, 14, 16, 8 અને 10, બરાબર છે। તો વિદ્યાર્થી મિત્રો અહીં જે આપણને વર્ગ આપેલ છે એ જોઈશું। તો જો પ્રથમ વર્ગ છે 0-99, બીજો વર્ગ આપેલ છે 100-299। તો આપણે ધ્યાનમાં રાખવાનું છે કે નવો વર્ગ નવી કિંમતથી શરૂ થતો હોય, અહીંયા પ્રથમ વર્ગ છે 0-99 અને એની પછીની રકમ છે 100, તો જો નવો વર્ગ 100થી શરૂ થતો હોય તો અહીં આપેલ જે આવૃત્તિ વિતરણ છે તે અનિવાર્ય પ્રકારનું આવૃત્તિ વિતરણ છે, બરાબર છે। તો પ્રથમ વર્ગ 0-99, એના પછીનો વર્ગ 100-299, એના પછીનો વર્ગ 300-499, બરાબર છે। તો અહીં આપેલ આવૃત્તિ વિતરણ બરાબર છે, અનિવાર્ય પ્રકારનું આવૃત્તિ વિતરણ છે। અહીં આપણે જો વર્ગ લંબાઈ શોધવું હોય, મધ્ય કિંમત શોધવી હોય, બરાબર છે, તો આપણે જે પ્રથમ વર્ગ આપેલ છે 0-99, બરાબર છે, અને એના પછીનો વર્ગ છે 100-299, એના આધારે અને બાકીના વર્ગોના આધારે નક્કી કરી નાખ્યું કે આ અનિવાર્ય પ્રકારનું આવૃત્તિ વિતરણ છે, બરાબર છે। હવે આપણે સર્વપ્રથમ વર્ગ લખવું હોય તો વર્ગની ઉપલી સીમા અને નીચલી સીમા વચ્ચેનો તફાવત આપણે જોઈએ, બરાબર છે। તો જે વર્ગ આપેલ છે, બરાબર છે, આપણે પ્રથમ વર્ગ જોઈએ 0-99 અને એના પછીનો વર્ગ છે 100-299, તો આ 99 અને 100, બરાબર છે, કે પ્રથમ વર્ગ છે નીચલી સીમા 99 અને એના પછીનો વર્ગ છે નીચલી સીમા 100, બરાબર છે। તો બંને વચ્ચેનો તફાવત કે 100 માંથી 99 બાદ કરીએ, 100 માંથી 99 બાદ કરીએ, ડિફરન્સ 1 આવે છે અને 1ને આપણે 2થી ભાગી નાખીએ તો 0.5 આવશે, બરાબર છે, 0.5 આવશે। તો આપણે શું કરીશું, જો વર્ગ શોધવો હોય, વર્ગ શોધવો હોય તો જે પ્રથમ કિંમત છે અહીં 0-99 છે, તો 0 છે એમાંથી આપણે 0.5 બાદ કરીએ અને જે 99 છે એમાં 0.5 પ્લસ કરીશું, બરાબર છે। એ જ રીતે એના પછીનો વર્ગ છે, બરાબર છે, 100 છે, તો 100માંથી આપણે 0.5 માઇનસ કરીશું અને 299 છે એમાં 0.5 પ્લસ કરીશું, બરાબર છે। તો આ રીતે આપણે વર્ગ શોધી શકીએ। તો અહીં તમે આ રીતે મેં અહીંયા કોષ્ટક દોર્યું છે, તમે નોટની અંદર હેડિંગ્સ આપો એક્ઝામ્પલ નંબર 4 પેજ નંબર 37 પેજ નંબર 37 પ્રથમ કોલમ બનાવો વર્ગ,
આ તમારે વ્યવસ્થિત કોષ્ટક નોટની અંદર દોરવાનું છે. તો પ્રથમ કોલમ વર્ગ દોરવાની રહેશે, ત્યાર પછી વર્ગ લંબાઈ, બીજી કોલમ આવશે વર્ગ લંબાઈ, એનું સૂત્ર લખો ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ. ઉર્ધ્વ વર્ગ લંબાઈ શોધવું હોય તો વર્ગ લંબાઈ બરાબર ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ. નેક્સ્ટ મધ્ય કિંમત, મધ્ય કિંમત માટે અધ સીમા બિંદુ વત્તા ઉર્ધ્વ સીમા બિંદુ ભાગ્યા બે, અને છેલ્લે આવૃત્તિ તો આપેલ છે આપણને. આ રીતે પહેલા નોટબુકની અંદર તમારું આ કોષ્ટક દોરી દો, વ્યવસ્થિત ફૂટપટ્ટીનો ઉપયોગ કરજો. ચાલો અહીં તમે ઉર્ધ્વ સીમા બિંદુ અને અધ સીમા બિંદુ કે આપણે આ 0.5 માઇનસ અને 0.5 પ્લસ કરીએ તો ઉર્ધ્વ સીમા બિંદુ અધ સીમા બિંદુ આપણને મળી જશે. તો શરૂઆત આપણે પ્રથમ વર્ગથી કરીએ. તો પ્રથમ વર્ગ આપણો આપ્યો છે 0 થી 99, બરાબર છે. તો 0 માંથી 0.5 બાદ કરીએ તો પ્રથમ વર્ગ થશે માઇનસ 0.5 થી 99.5. 99.5 કોષ્ટક તમે દોરી નાખ્યું હશે, જરા ફરીથી કોષ્ટક ઉપર નજર મારી દેજો. કોષ્ટક ઉપર નજર મારી દેજો. માઇનસ 0.5 થી 99.5 કે આપણે 0.5 પહેલામાંથી બાદ કરીએ છીએ અને બીજામાંથી 0.5 પ્લસ કરીએ છીએ. ચાલો બીજો વર્ગ આપણે છે 100 થી 299. તો 100 માંથી આપણે 0.5 બાદ કરીએ તો 99.5 થી 299.5. ત્રીજો વર્ગ આપ્યો છે 300 થી 499. તો 300 માંથી 0.5 બાદ કરીએ તો 299.5 થી 499.5. ચાલો બીજો આપ્યો છે 500 થી 749. તો 500 માંથી 0.5 બાદ કરીએ તો 499.5 થી 749 છે, 749.5. આગળ વધીએ, 0.5 બાદ કરીએ એટલે 749.5 થી 899 આપે છે, 899.5. ચાલો ત્યાર પછી આવશે 899.5 થી 999.5. આપણું ઉર્ધ્વ સીમા બિંદુ અધ સીમા બિંદુ મળી ગયું છે, બરાબર છે. આપણે વર્ગ લખી દીધા. શું કર્યું છે કે આપણે પેલા ડિફરન્સ 99 અને 100 માંથી 99 બાદ કરેલા ડિફરન્સ 1 આપ્યો હતો, તફાવત 1ને 2થી ભાગતા 0.5, બરાબર છે. તો પ્રથમ જે કિંમત છે એમાંથી 0.5 બાદ અને બીજી કિંમતમાંથી 0.5 પ્લસ કરીને આપણે અહીં અધ સીમા બિંદુ ઉર્ધ્વ સીમા બિંદુ મેળવીને આપણે સર્વપ્રથમ વર્ગ લખી દીધા છે. ચાલો નેક્સ્ટ આપણો કોલમ છે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ માટેનું આપણું સૂત્ર છે ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ. તો આપણે સર્વપ્રથમ પ્રથમ વર્ગ માટે જોઈએ તો વર્ગ લંબાઈ શોધ્યું હતું, ઉર્ધ્વ સીમા બિંદુ છે 99.5 માઇનસ 0.5. તો કાઉન્સમાં લખીએ માઇનસ 0.5. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો, કેલ્સીનો ઉપયોગ કરશો તો તરત જ જવાબ આવી જશે 99.5 પ્લસ થઈ જશે 0.5, એટલે પહેલાની વર્ગ લંબાઈ આવશે 100. પહેલા વર્ગની વર્ગ લંબાઈ 100. ચાલો બીજા ઉપર આવીએ, 299.5 એની ઉર્ધ્વ સીમા બિંદુ માઇનસ 99.5.
કેલ્ક્યુલેટર નો ઉપયોગ હવે શરૂઆત કરી દેજો કેલ્ક્યુલેટર ના ઉપયોગ થી શરૂઆત કરી દેજો ચલો નેક્સ્ટ 899.5 - 799.5 કરો ડિફરન્સ આવશે 150 અને છેલ્લે 999.5 બાદ કરો એટલે ડિફરન્સ આવશે આપણો 100 વર્ગ લંબાઈ બરાબર છે જુદા જુદા વર્ગની વર્ગ લંબાઈ આપણને મળી જશે 100 200 250 150 અને 100 નોટબુક ની અંદર વ્યવસ્થિત ઉતારજો ચાલો નેક્સ્ટ ત્રીજી કોલમ ની ધારી મિત્રો આપણે બધાની છે અને સૂત્ર છે કે મધ્ય કિંમત તો મધ્ય કિંમત માટે હું આપું સૂત્ર છે અધસીમા બિંદુ વત્તા ઉર્ધ્વસીમા બિંદુ ભાગ્યા 2 તો અહીંયા આપણે અધસીમા બિંદુ ઉર્ધ્વસીમા બિંદુ શોધી નાખ્યા છે બરાબર છે એને આધારે આપણે ગણતરી કરીશું તો પ્રથમ વર્ગ માટે આપીશું તો પ્રથમ વર્ગની અધસીમા બિંદુ છે -0.5 વત્તા 99.5 ભાગ્યા 2 બરાબર છે કેલ્ક્યુલેટર નો ઉપયોગ કરો કે -0.5 વત્તા 99.5 ભાગ્યા 2 તો આપણો જવાબ આવશે કેલ્ક્યુલેટર નો ઉપયોગ કરજો 49.5 કે આપણી મધ્ય કિંમત આવશે 49.5 ચલો બીજા વર્ગ માટે આપીએ 99.5 વત્તા 299.5 ભાગ્યા 2 બંને નો સરવાળો કરો અને 2 થી ભાગી નાખો આપણો મધ્ય કિંમત આવશે 199.5 ચલો ત્રીજા વર્ગ માટે આપીએ 299.5 વત્તા 499.5 ભાગ્યા 2 બંને નો સરવાળો કરવાનો છે અને એ જે સરવાળો આવે છે એને 2 થી તમારે ભાગવાનું છે કેલ્ક્યુલેટર નો ફરજિયાત રીતે ઉપયોગ કરજો કેલ્ક્યુલેટર ના ઉપયોગ દ્વારા તરત જ આપણને જવાબ મળશે અને આગળના દાખલા માટે પ્રેક્ટિસ પણ શરૂઆત થઈ જશે સરવાળો કરીને ભાગી નાખો 2 થી તો આપણો જવાબ આવશે 399.5 આગળ વધીએ 499.5 વત્તા 749.5 ભાગ્યા 2 કે આ બધો સરવાળો કરીએ આપણે અને 2 થી ભાગી નાખવાનું છે જવાબ આવશે 624.5 કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરજો આગળ વધીએ 749.5 વત્તા 899.5 ભાગ્યા 2
750.5 वत्ता 99.5 भागिया 2 तो अब जवाब आवशे 824.5 छेले छे 899.5 वत्ता 999.5 भागिया 2 डिवाइड 2 करो कैलकुलेटर का उपयोग करेंगे तो आपको जवाब आवशे 949.5 तो आपने अहीं जुदा जुदा वर्ग की मध्य विमा मिली जैसे नेक्स्ट छेले जे आपकी आवृत्ति ये जो चौपड़ी में आपकी छेले लखीशु 10 12 14 सोल आठ दस सोल आठ अने दस व्यवस्थित रीते कोष्टक तमारी नोटबुक नी अंदर उतारी लेजो के विद्यार्थी मित्रों अपने दाखलानी शुरुआत ऊर्ध्वसीमा बिंदु अर्धसीमा बिंदु मेळवीने करी हती અહીં આપણને અનિવાર્ય પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલ હતું કે 0 થી 99 99 થી 200 તો પ્રથમ વર્ગ અને બીજો વર્ગ બરાબર છે તો બીજા વર્ગની પ્રથમ કિંમત જે છે 100 એમાંથી બીજા વર્ગની છેલ્લી કિંમત 99 100માંથી 99 બાદ કરતા ડિફરન્સ 1 આવ્યો હતો 1 ને આપણે 2 થી ભાગતા ડિફરન્સ 0.5 તો પ્રથમ જે કિંમત છે બરાબર છે અર્ધસીમા એમાંથી 0.5 બાદ કર્યો અને ઉર્ધ્વસીમા એમાંથી 0.5 પ્લસ કર્યો અને એ રીતે આપણે અર્ધસીમા બિંદુ ઉર્ધ્વસીમા બિંદુ મેળવ્યા વર્ગલબ્ધ સૂત્ર વર્ગમાં જે સૂત્ર છે તે મધ્ય કિંમત અને આવૃત્તિ નોટબુક ની અંદર વ્યવસ્થિત કોષ્ટક ઉતારી નાખજો બરાબર છે